ફોટો નહીં પાડતી હું તો તને શીખવાડું તું અહીંયા આવી તો હું શીખવાડું ને બધો છોકરો જ નાસ્તો કરવા જાય ને ત્યાં જવાનું અહીં આવતી રહે આવીને તરત થોડું ખાવાનું હોય પહેલાં થોડું ભણવાનું પછી ખાવાનું તાર ભણવું નહીં તાર ભણવું નથી ભણવું નહીં તાર ભણવાનું છે ને અલી તું ઓટલા નહીં કઈ પત્તરે કરો આ અનિતા ખાઈ જોજો અનિતા ભણતી નહીં બિચારી નાસ્તો લાવી અનિતા લાવી ને બેટા હોવ કે ને અનિતા લાવી નાસ્તો તું લાવી નાસ્તો અલી નાસ્તો પછી કરવાનો પેલા ભણવાનું હોય પેલા આવીને તરત ભણવાનું પછી ખાવાનું હોય બેટા પછી નિશાળ કોણ આવશે તું મોડી ઉઠે તો પાછી સુઈ જાય પછી નિશાળમાં કોણ આવશે માર નહીં ભણવાનું માર તો ભણાવવાનું છે નિશાળમાં તો નહીં નાવાનું હોય આજે નહીં નાઈ કેમ જો આ બધો છોકરો ભણે ને અને તું આવું કરું તો બધો તને જોઈ રહ્યો જો બેનને લડાય આવું બેનને લડાય કોઈ દિવસ બે કલાકમાં થોડી ભૂખ લાગી જાય બેટા ફોન નહીં જોવાનો ફોન જોવાતો હોય ભણવાનું આવું બેન ન લડાય કોઈ દિવસ મારા ટોટિયા ભાગી કાઢે પછી તને ભણાવશે કોણ મારા ટોટિયા ભાગી કાઢે તો આવું કરાતું હોય બેન ને બોલાય આવું આટલું બધું બેનો બોલાય કોઈ દિવસ અલી આઈને તરત થોડું ખાવાનું હોય થોડું ભણી લેવાનું પછી ખવાય તે તું ફોન જોવે તારું બેલેન્સ મારું થોડું બગડવાનું અને રોજ એકનું એક રટન કરવાનું આ બધો ખાવા કોઈ જીદ કરે જો તો આ બધો ભણતો નહીં બધો લાવે નાસ્તો રિસેસ પડે તાર નાસ્તો કરવાનો બેન ને તુનતા કરાય બેન ને આવું સામે બોલાય હે ચમ ના બોલાય એટલે ના જ બોલાય ને બેન ને બોલાતું હોય બેન તો ભણાવે હા બેન મમ્મી કોઈ મમ્મી આવું શીખવાડતી હોય કોઈ મમ્મી આવું તું પેલા ભણવામાં જીવ રાખ ભણવાનું કર પેલા ભણ પેલા ભણી લે થોડું પછી થોડું ભણી લે છે શાંતિલાલ કરીને છે એક ભાઈ ચારી વગામ રે